આનંદ આખી દુનિયાના વિજ્ઞાની ભેગા થાય આવો આનંદ ના આવો. કેમ કે આનંદ અંદરનો છે, આ બહારનો અંદરનો આનંદ જાણે પ્રગટ થાય. ખબર છે મૂળ નાચે છે, આ નાચવાનું નાચી ઉઠવાનું મન જ્યાં નાચી ઉઠે કારણ આનંદ આત્માનો સ્વભાવ છે. આનંદ આત્માનો સ્વભાવ જ છે. પરમાત્મા એ આત્માનો સ્વભાવ. આપણે ભૂલ્યા જઈએ. અનેક સાધુ સંતો મળે છે પણ એ હાથા શબ્દ બોલનારા નહીં. જો હાથા બોલતો હોય તો તમને ખબર પડી જાય કે દરેક માણસનો સ્વભાવ જ પરમાત્મા છે. દરેકનો સ્વભાવ કેવો છે? પરમાત્મા. જો પરમાત્મા તમારો સ્વભાવ હોય તો પરમાત્મા સ્વભાવ કેમ છે? હવે આપણું એક ભજન રાધાબેને ગાયું, નથી મારા ઘરમાં અંધારું. શું વાગાવામાં થોડું ખાવાનું બાકી થશે નાવાનું, અડધું જવાનું ખાવામાં નાવાનું. એક વાંદરો અને એક લંગડો બે ભાઈબંધ. એક વાંદરો અને એક લંગડો આ બેને દોસ્તી કરી લીધી. જેમ વાંદરાનો ઉધર નહીં, લંગડા હેડાય નહીં, આ બે પૂછી દે. આ બે દાના દોસ્ત બની ગયા. લંગડાએ વાંદરાને કહ્યું તું મને ખભા ઉપર બેહાડી લે. તારો વાંચો નથી પણ મારો વાંચો છે ને, તારા પર ઘર મારી આ બેનું કોમ થઈ જવાનું. આ બેનું કોમ થઈ જાય ને એટલે જયારે બરફ ઉપર પાણી રહી ગયા ને એટલે રોટલું ચાલુ થઈ જાય. એમ કોઈ પણ વાણી જો ગોવામાં આવે તો પહેલી વાણીનો અર્થ સમજવો પડે કે આ વાણી ગવાય છે, કેવી ગવાય છે. આપણે આ વાણી ભજન લખ્યું બધા આખી દુનિયા વાળા ગાય છે પણ આ ગાનારોને આ વાત કદાચ ઓછી પકડાય. આ ભજન ભેદ વાળો બધો પ્રજાનો પડદો ખોલીએ તાને તમને ખબર પડે. ચેતન સ્વરૂપ છે અમારું. આવું કહ્યું ને? હા. આ ઓલો છે ને આત્મા કેવો છે? ચેતન. એનું સ્વરૂપ કેવું છે? ચેતન. આ બોલાય ચેતન છે, પરમાત્મા છે. બોલાયનું સ્વરૂપ જ ચેતન છે. પકડવાનું કાંટાપડા તો હરશું પકડવાનું નહીં, હરવું પકડવાનું છે. હા. આ બોલાય કોણ છે? ચેતન સ્વરૂપ છે અમારું. તમોને જાદુ શું કહીએ? તમને બેહે એવું નથી મારા ઘરમાં અંધારું. આવા ચેતન આત્માના મૈયા શરીર સજ નહીં. ચેતનનો શરીર નથી, સજ નહીં. મંગાભાઈ નહીં, રોમભાઈ નહીં, રોમ નહીં, કૃષ્ણ નહીં, માતા નહીં, મહાદેવ નહીં, બ્રહ્મા નહીં, વિષ્ણુ નહીં, પણિયા નહીં, બ્રાહ્મણ નહીં, નાગા નહીં, જાગા નહીં. શરીર આત્મામાં સજ નહીં. આ ભજન આવું કે છે. હા. ચેતન સ્વરૂપ છે અમારું, તમોને જાદુ શું કહીએ? ચેતન સ્વરૂપ છે અમારું, તમોને જાદુ શું કહીએ? નથી મારા ઘરમાં અંધારું, તમોને જાદુ શું કહીએ? એક ફૂંક મારો તો દેવો રોઈ જાય અને ચોલામાં ફૂંક મારો તો દેવતા પ્રગટ થાય. હા. ચૂલામાં ફૂંક મારો તો દેવતા પ્રગટ થાય. ચૂલામાં ફૂંક મારો તો દેવતા પ્રગટ થાય. અને ફૂંક મારો તો દેવો ઓલવાઈ જાય. તમારે શું કરવું છે? પ્રગટાવવું છે. મારા ઘરમાં અંધારો. હવે તમે ભજન કાનો કરો છો? તમે અહીં સમજો ને મરી જો આ બધું કરેલું પાછળ જવાનું તમારું. તમે બધે કુટાવશો ને શું? હા. એમને તમારે વાપરવું છે કે સમજવું છે? સમજવું છે. હા તો બધું તો વાપરો બરાબર. આ કોણ છે મારા હોન બોલી મનમાં કરવાની.
ટોપી કર ટ્રાક્ટર કને લાગે આ ભૂલી ગયો જીવ છે તમે ભૂલી જાય એટલે જીવ આ જીવ કેમ ગયા તમે ભૂલી ગયા છો આ ભૂલી ગયા વધરો તો જીવ પે હાળો પડ્યો ને હા હવા વધરો તેમાં લાગલા પે હાળો પડ્યો ને તમે તમને તમે જીવ છો બરોબર કોણમો હોન કરે આ શું છે કોણ હોન કની કરી તું આત્મા છું આ બોલાય આત્મા છે કારુણિક સ્વરૂપ છે આ બોલાય અને જે બોલાય આત્મા છે એમાં શરીર રૂપી અંધારું તારામાં નથી અમે અત્યાર સુધી શરીરનો ભજન કરી આવવાનું છું ફેલ જવાનું શ્રી અંબાજી માતાની જય સવા ગામ રાખવાનો થઈ હાઉ જય બોલ લાખો મળો છો આ બધું થોડું બોલેલું જ છે ને હાઉ નથી મારા ઘર માયા તારો સામોને જાદુ તો કહીએ નથી મારા ઘર માયા તારો સામોને જાદુ તો કહીએ કોઈ દાડો સૂરજ અંધારું જોયું જ નથી જોયું જ નથી જો વાત કરવાની રહી અરે સૂરજ નામે દાડો નથી ને રાતે નહીં આત્મામાં જ્ઞાન નહીં ને અજ્ઞાને નહીં હરે હરે લેકિન આત્માનું જ્ઞાન લેવું કોણ આલે એવું છે આ તો બેઠો એનું જ્ઞાન આલે જગરિયા દેવની જય ગણપતિની જય બોલાવડાવ હવે જન્મી મરી જાય એની એની જય નથી મારા ઘર માયા તારો સામોને જાદુ તો કહીએ નથી મારા ઘર માયા તારો સામોને જાદુ તો કહીએ અમારો સામોને જાદુ તો કહીએ અમે શરીરને જોયું જ નથી રે હવે શરીરને જોયું જ નથી અમારે શરીરને કોઈ શરીરના ચેતાને જોયું નથી સૂરજ અંધારાને જોયું જ નથી સૂરજ અંધારાનો વાત કરો તો થાય શું કોઈ દાડો સૂરજ અંધારાની વાત કરે નહીં તો આત્મા તો શરીરની વાત કરે જ નહીં હા અને આ બધું શરીરનો ટોનો ભેગો થઈ ગયો ઓવા આ શરીર અંધારું આ બોલાઈમાં સનાઈ છનાઈ અને આ કરંટ આવ્યો એના બી આ પંખાનું અંધારું છે હા શું હા કરંટમાં પંખાનું અંધારું કરંટમાં પંખા છે નહીં કરંટના અંદર કોઈ છે નહીં શું ગાલવાનું નહીં આ ફલાણી કંપનીનો બોલું આ એસીનો બોલું લોહોનો બોલું આ બધું બોરોમાં છે કરંટમાં કોઈ નથી મહેરબાની કરી કોઈ ગાલશો નહીં. તો હાથા માર્ગે જવું હોય તો તમે કરો એ બરોબર જન્મને મૃત્યુનો સ્પર્શ નથી અમને જન્મને મૃત્યુનો સ્પર્શ નથી અમને વિરવી પાઈ અમે કહીએ તમોને જાદુ તો કહીએ વિરવી પાઈ અમે કહીએ તમોને જાદુ તો કહીએ સ્વરૂપ છે અમારો તમોને જાદુ તો કહીએ જન્મના મૃત્યુ ચેતન નથી ના આ જન્મના મૃત્યુ સગણ જન્મ ઉજવો છો ને હા પકડે બોલાવી જે કરો એ હા હા જન્મ એ કાલે કોરોનાનો
જન્મદાડો હા તો જગ ડેડવાનું ડેડવાનું જલાવાનું હાલ ચાલે સાવ વાપરી લે શું કર એના વાત પે કેરો ભજનમાં ઘોડા છે તે શું કરવા મને બુદ્ધિ કેવો છે બધો શીખ કે થાય છે તમારું વધવાનું તો છે તમારે અરે એટલો ભજન કરી ચાલશે નહીં તમારું વધવાનું જે રીતે થાય એ જુઓ અરે આપણે રાતે 12 વાગે ઉભા રહીએ અને કોઈ માણસ લઈને જાય અંધારી રાત હોય એ માણસ લઈને જતો એના દ્વારા આપણે 1 વીઘો જઈએ 1 કિલોમીટર આગળ જઈએ અને પછીનું ક્ષેત્ર માણસ વાળો વળી ગયો હા અધવાળા વાળો તો ગયો અને એના અધવાળા રીતે અટવાયો ઉભો રહે શું અટવાય સત્યમાં છે ઉધવાનું નહીં સજીવમાં જે કોઈને ના દેખાય રે સખિયા રે કોઈને ના દેખાય રે આયો રે જુવાયા રે કેવો અંધાપો આયો રે આપણને ઓછું છે કે અમે ભજન આવું નથી નાદ છે જાણ કરીએ ને ઘર વગરનો કૂવો હોય તો ગમે ત્યાં પાણી ભરીએ હા એનો મુહૂર્ત જોવા ના ના આ ભજનમાં બે આવી જિંદગી ભજન કરીએ જે આવે એના બધી ભજન જ આવો ભગત કશું કરે અરે અરે ગુરુની વાણી વેદના વચન બેરું નહીં ફૂટવાનું સત્સંગ કરીએ શું કરીએ સતનો સાંગ શું બોલે છે સદગુરુની વાણી વેદના વચન ભરેલી એમને એ તો પાસેથી આવી પૂછવું પાછળ શાકડો મળી અમે જીને હૈયે રાસે દરિયે આવો ને આવા સત્સંગ કરીએ સતનો ક્ષણ એટલે સત્ય મળશે હું તમને 50,000 આપું કાલે પડી બોલાઈ આવું બધા મંદિરો ફરી વળો જેટલા બાવા બેઠા ને પ્રખ્યાત કથાઓ નહીં કરતા હા આ બધા કે અમારે ઊંડી સત મગાવ્યું છે પાછી રાતું પહોળું થઈ ગઈ છે દશો આવો જેવું ગુણ કે ભૂમિ પરમાણાનો છે દારૂ બાળું બીજું રાખલ નહીં વાર રાખલ નહીં આપણા જેવો હાથો રૂગડો તેના બેઠા હોય ઉભરીને ખબર પડે નહીં એ પરમાણાના છે અને એ સત મંગાવે અને આ સત મગાવે છે ખેડૂતો ખેતી કરતા રીતના કરીને પાસે સત એ થોડું ખેતી પાકે છે ના પાક વેપારીઓ આલે ના આ મંદિરમાં મળે ના. આ સત્વ મળશે હે તમે આ ખોજ કરી શું હા તો અસલ ઊંચી જેવી બેન નહીં સત્યને ચાલો ભજન તો કરો સત્યને જો ગોજીજીએ લખ્યું સત્યમેવ જયતે જય કનો થવાનું સત્યનો તમે બોલો જીનો થશે ના અચમ સતના ભેગું અને ગાલો છો સમજણ વિના જય કનો થવાનું સત્યનો હજી સત જોયું નથી પણ સત્યનું જે થાય ને હાય તમે અસત્યમ ગાલો છો આત્મા સત્ય. શરીર અસત્ય મારા ઘરમાં નથી મારા ઘરમાં અંધારો તમને જગતો કહીએ નથી મારા ઘરમાં અંધારો તમને જગતો કહીએ મારી બોલો
વેચો રહી છે તમને ખબર છે આદિ અંતના અંતની પાર. અહીં થોડો ભજન કરવા બેઠા છે હા આ તો તમે આ એટલે ચાલુ કર્યું હા શું તમારે વાપરવું છે ને કોણ? હા એ માટે બોલવું આપણે પડે. તો જો છીએ આદિ ને અંતના પાર. અંત શું છે હા બે દાણા બોલો આદિ અંત શું છે મોટા બધો શરીર બધો શરીર બ્રહ્માજી કેવી ઉડી આખું જગત આદિ ને અંત વાળો. આદિના અનાદિ અનંત આદિ અંતના પેલી પર રહીએ. આદિ અંતની પેલી પાર રહીએ. ત્રિકાળથી સ્વયં રહીએ. તમને કહીએ. આ સતમું શરીર નથી સતમું શરીર નથી. और શરીર નથી તાર બીજું જેટલું નથી એટલું કહું હા સતના નહીં નથી એટલું જેટલું નથી એટલું કહું. અને જે હું કહું એટલું તમે ચાલ્યું છે હા પણ તમારી દશા કેવું જવાની એટલું અભ્યો એટલી ગરગાડી કરી જાય બાજુ અને એડમાં હું ચાલું જેમ કે સત્ય નથી જો સત્ય ને પેલું તો તમે મારી વાતો વાપરીને થોડા કોણ હલકા કરી નાખો આ કાલિદાસ મહારાજ છે ને કે નહીં હા હે હા હવે એ બોલે છે ના હાલતા કોણ બોલે છે આ નેકા તો લાંબુ પડશે ને તો ભાઈ કાબરો કરીને કહેવાય મંજીરા કરીને કહેવાય હા શું આ બોલે છે તું તમે જે કઈ બોલાવો છો કાલિદાસ મહારાજ હા બદરોમાં પીરની ખરી ને હા અને અંબાજીની હા રોમની હા મહાવીરની હા જેટલો જે બોલાવો બધું મારા જેવો શરીર જ છે ને હા આ તમારે આ ગણતરી કરવાનું ને કતાર કરી. એટલે તમે જે બોલાવો એ આદિ અંતની જેવી આદિ ને અંતની બધો બ્રહ્માથી કીડી ઉઠેલો શરીર જેવો આદિ ને અંત વાળો આ બોલાય અનાદિ ને અનંત. હવે અનાદિ અનંત શરીરનો આદિ અંતવાનું તો આની ખબર જ નથી આ કોઈ શરીર આત્માને જોડતું નથી. હવે તમે શરીર ને તોડલા કરી નાખો મેં ના પાડી તોડલા બોલલા કરવાના નહીં શું ચોલા નહીં કરવાના. નહીં થોડા દાડા બધે જે મરવાનું છે એની પૂજા તમે કરો તો મને તો સારું લાગે ને હા હા તો મને સારું લાગે પણ સજેર જેવું તમારે મરવાનું આવશે થોડા દાડે અરે ત્યાં મહારાજે તમને જેમ તેમ આ કહ્યું શીખવાડ્યું મહારાજ કહે છે તો તમે વાપર્યું નહીં નથી મારા ઘરમાં અંધારું જમ આ બોલે છે કાલિદાસ વ્યક્તિ શું છે વ્યક્તિ અને આ અનેક વ્યક્તિઓ આ વ્યક્તિ ખરી પણ અનેક વ્યક્તિ. બરોબર અનેકમાં સ્ત્રી પુરુષ છે ને હા આ બોલનારો છે ને એ વક્તા કહેવાય કેવો વક્તા અને આ વપરાય બધા શ્રોતા આ શ્રોતા કોણ છે શરીર. શરીર ભાઈ આટલે ઈ તમારું પણ ટૂંકો પડે જો. હા હા એટલે જ્યારે વાત બેઠી એટલે ખબર પડી જાય હા ખરી વાત છે. તો કજેડા ઘોડો નીકળે ના નીકળો. જુઓ બધા નહીં લોકો આ સમજે ને કે મહારાજ કેમ ગજેડા પર વરઘોડું કાઢે હા અને બધાના ઉપર કૃષ્ણની મૂર્તિ મોકલ. તને રોમને ભાગ્યો
આમ કેમ લઈ જાય છે? હવે આ મેરો બોલી કે તમને કહું મેરો શું બોલી પછી મેં કીધું ભજન ગાય જ રાખવાનું અને કાયદાર મારે તો ભજન ગાવા હતા નથી. ચિંતાનો તમારું શકુન તો છે ને પણ નુકમાન બોલો ઉભો કર્યો તો તમે ભજન મોડો કર્યું ના. શું હા એમ નહીં શું કહે છે મીરો 14 ભુવનનો એક જ પ્રભુ તું કેટલો ભુવન 14 ભુવન કયો છે ડાકોરમાં મુંબઈમાં છે અથવા પટાણમાં છે તમે એવો શું કેમ ગાઈ છે 14 ભુવન કેટલો ભુવન 14 ભુવનમાં પ્રભુ તું હા, એક તું. હાલો હવે તમને બીજો એક દરવાજો ખોલું એક દરવાજો ખોલું. કેટલા વર્ષ રોમ વનવા ગયા હતા 14. રોમ કાળો આવી ગયો હા, 14. અને એક જ પ્રભુ રોમ એક. અને 14 વર્ષ વનમાં જાણ હા. વન કેટલો 14 વર્ષ અને આ શરીર છે એ 14 ભુવન. તલાતે રસાતે મહાજન પતાળ. આ પતાળ હાથ અને સર હાથ આકાશ. લોક ભુવનલોક માલલોક જનલોક સતલોક આ હાથ આકાશ. આ 14 માળનો બંગલો. આ મૂળ એક જ પરમાત્મા છે અરે 14 ભુવનમાં એક જ પ્રભુ ને હા. આ શરીર છે એ 14 ભુવન. આ મૂળ એક. તમે બોલાઈને મનો શકજો કશું નથી તો મોટો પસાડો છો કશું નથી તો તો તમને કેવા સમજવા હલે. હા બોલે આ મીરાએ કહ્યું હાવ ગેરવલ્લે વાત છે સોલંકી બોલી છે ના. 14 ભુવનમાં મને તમારા જોડે વાત કરવાની તમારો નંબરનો તો હમો કોમ લાગશે બીજાનો ભલે તમારો જેવો હોય તમારો નંબરનો જુઓ તારો બોલે ને એનો નેળો સી રીતે લગાવશો આ બોલે તો પીર છે શું આ રમો પીર છે આ બોલે પીર છે આ પીરને તમે ઓળખશો કેવી રીતે તો સત્યની વાત આવી તો સત્ય બરોબર સત્યની સદગુરુની વાણી સદગુરુની વાણી વેદના વચને ભરેલી. સદગુરુની વાણી વેદના વચને ભરેલી. અમજીને હૈયે રાસ ધરીએ આવો ને સદગુરુ કોઈદારો વેદની વાણી ગાય નહીં કોઈ શાસ્ત્ર નો વચન નહીં દરિયો દરિયામાં 99 નાલ થઈ જાય ડૂબી જાય પણ દરિયો 99 નદીઓનો મૂળ ગાય નહીં. અરે અરે એની મય ઉભી થઈ છે તો સદગુરુ કોઈદારો શાસ્ત્રો નો વચન નહીં. નહીં કને કહેવાય જો સત કને કહેવાય
પેલું તો તમને શ્રોતા આ બધા શ્રોતા જેટલા માણસ છે ને બધા શ્રોતા અને કાળીનાથ વક્તા આ બોલે એમાંથી વાત કરો આ બોલે ને હા શ્રોતા વક્તા શરીરને વાત કરો. બધા કોણ રે સતતો શ્રોતા રે ભક્તાની પેલી વાત છે. સતતો શ્રોતા રે ભક્તાની પેલી વાત છે. શ્રોતા ભક્તા તો દેહમાં દેખાય રે. સબરે જવાનો યાદ આવી. શ્રોતા ભક્તા તો દેહમાં દેખાય રે. તમે સંત છો હા સભામાં આયા. તમે વિષ્ણુ હા. તમે શંકર કોઈ નથી શંકર બ્રહ્મા વિષ્ણુ તમે જ છો અરે સંતની સભા છે સભામાં સંતની સંતની સભા છે. શ્રોતા વક્તાના પાર શું રહ્યું પછી સત્ય હે? સત્ય આ શરીર વક્તા અને શ્રોતા આ મારા શરીરને તમારે શરીરને તમારા શરીરમાં વાપરનારું શું છે એ હું હા તમારા શરીરમાં તમારે કોણ ખરા હા પણ વાપરનારું હું છું એમના પાછળ બેઠો છું હા. આના શરીરમાંથી હું બોલું છું તમારામાં હા, બરોબર. બોલનારું એક જ અરે આ બધો મારામાંથી બાદ કરી નાખો આ બધો બાદ થઈ જાય મારે કોનું ભજન બોલું નહીં સત્ય સુધારે ભક્તાની પેલી વાત છે. સતતો શ્રોતા રે ભક્તાની પેલી વાત છે. શ્રોતા ભક્તા તો દેહમાં દેખાય રે. સામે સતરે સભામાં આજે આવી. જો સભામાં આવ્યો તો હવે જો કરોડો જન્મનું કલ્યાણ ચાલે છે એટલે જોઈ નહીં ધરતી ઉપર જશો નહીં અમે જે વાત કરી છે ધરતી વગરની અરે વગરની આકાશ વગરની સૂર્ય વગરની જગત નહીં દેવી દેવતા નહીં તોથી તમે આયા છો અરે સભામાં ભેગોનું જો તો ગળી ગયા જો હવે વિચાર કરો સત્ય શું એ ચારથી ઊંચું છે એક પ્રકૃતિ બીજી આકૃતિ ત્રીજી વિકૃતિ અને ચોથી સંસ્કૃતિ અરે આ ચારથી સત્ય ઊંચું છે મુક્ત આ ચાર શું છે પેલા ભણી ના આવો કાશીમાં જવો ભણવા આયા ભણવા